नमस्ते बेटा, 12मा धोरणनी अंदर आपणे विद्युत रसायणना पाठमां आजे नंस समीकरण लेवानुं छे। तो पेलुं तो आपणे एम थाय के नंस समीकरण शुं छे। तो मोटा भागना विद्यार्थी होय नंस समीकरण आपणे आवडी गयुं, तो नंसनुं योगदान शुं छे ए कोई दिवस आपणे जोयुं। साना माटे आपणे आ पाठमां नॉन समीकरण पहेला तो भणવાનું આવ્યું, પહેલા તો એ વિચાર કરો કે સાના માટે ભણવાનું આવ્યું, એને થોડીક ઊંડાણમાં માહિતી જોઈએ। જો બેટા, વિદ્યુત રાસાયણિક કોષ આપણે કર્યો હતો ત્યારે બે અર્ધકોષ હતા, એકની અંદર ZnSO4 હતું, એકની અંદર COSO4 હતું, અને બંનેમાં ક્ષાર સેતુ ડૂબાડેલો, અહીંયા ઝીંકની પટ્ટી, અહીંયા કોપરની પટ્ટી, અને વચ્ચે પોટેન્શિયોમીટર કે ઇલેક્ટ્રોન, અહીં પોટેન્શિયોમીટર કેટલો વોલ્ટ બતાવે છે એ। આ આખો સંપૂર્ણ વિદ્યુત રાસાયણિક કોષ હતો, અને આની આપણે સાંકેતિક નિરૂપણ શું કરતા હતા, Zn/Zn+2 એક્વિયસ, આ છે સોલિડ, પછી આ ક્ષાર સેતુ, જો આ ક્ષાર સેતુ આવ્યું પછી એમાં શું થાય છે, તો કે Cu+2 હોય દ્રાવણમાં, A+2 એમાં સેમાં રૂપાંતર થાય Cu સોલિડમાં, એટલે Cu સોલિડ। આ એની આખી સાંકેતિક કોષની, વિદ્યુત રાસાયણિક કોષની સાંકેતિક રચના એ આપણને ખબર છે। અચ્છા, હવે આ વિદ્યુત રાસાયણિક કોષનો કોષ પોટેન્શિયલ કેટલો હશે એ વસ્તુ પણ આપણે જાણીએ છીએ, કેમ, તો કે આનો મને અર્ધકોષનું ઓક્સિડેશન પોટેન્શિયલ એટલે કે E0Zn/Zn+2=2.76 વોલ્ટ છે। તો આનું રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય, E0Zn+2/Zn=-0.76 વોલ્ટ। એવી રીતે કોપરનું ઓક્સિડેશન પોટેન્શિયલ E0Cu+2=-0.34 વોલ્ટ છે, અને E0Cu+2/Cu એટલે કે રિડક્શન પોટેન્શિયલ +0.34 વોલ્ટ છે। ઓકે, તો IUPAC પ્રમાણે શું કરીએ છીએ, બંને રિડક્શન પોટેન્શિયલની બાદબાકી કરીએ, એટલે કેથોડ રૂપે વર્તો રિડક્શન પોટેન્શિયલ કોનો ગણીશું, કોપરનો, અને એનોડ તરીકે વર્તો જે ભાગ છે એ અર્ધકોષ છે એનો રિડક્શન પોટેન્શિયલ આમાંથી આને બાદ કરીશું, એટલે સમગ્ર કોષનો કોષ પોટેન્શિયલ આપણે ખબર છે કે 1.10 વોલ્ટ મળતો હતો। આ આપણે લાસ્ટ લેક્ચરમાં કરેલું હતું, સમજો, પણ તમને આજે મળ્યો તો એ કેનાથી મળ્યો હતો, પ્રમાણિત વિદ્યુત રાસાયણિક કોષ। પ્રમાણિત વિદ્યુત રાસાયણિક કોષ તમારી પાસે કોણ હતો, હાઇડ્રોજન હતો, એની સાથે તમે હાઇડ્રોજનની સાથે ઝીંકનો પ્રમાણિત સ્થિતિમાં અર્ધકોષ જોડ્યો અને સમગ્ર કોષનો કોષ પોટેન્શિયલ માપી લીધો, એ તમારો એનો જ બની જશે, કેમ, તો કે આ તો 0 ગણે છે। હાઇડ્રોજન કોષનો પ્રમાણિત સ્થિતિમાં, હાઇડ્રોજન વાયુ વિદ્યુત ધ્રુવ છે એનો પ્રમાણિત સ્થિતિમાં ઓક્સિડેશન પોટેન્શિયલ, રિડક્શન પોટેન્શિયલ કેવો ગણાય છે, 0। તો આમાંથી આને બાદ કરો કે આમાંથી આને બાદ કરો, અલ્ટિમેટલી બરાબર તો તમારો શું આવશે, પહેલો જ આવશે કે નહીં, તો જે તમારો બતાવ્યો હોય ને, તમારો જે અજ્ઞાત પ્રમાણિત સ્થિતિમાં જે અર્ધકોષ હતો એનો તમારો ઓક્સિડેશન પોટેન્શિયલ મળી ગયો, તો પછી એને ઉલટું કરશો, રિડક્શન પોટેન્શિયલ મળશે, જો રિડક્શન પોટેન્શિયલ ગણશો, મળી ગયો હશે એવું ગણશો, તો પછી ઉલટું કરશો એટલે ઓક્સિડેશન પોટેન્શિયલ થશે, કારણ કે કોઈ પણ અર્ધકોષને ઓક્સિડેશન પોટેન્શિયલ અને રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય સમાન પરંતુ વિરુદ્ધ ચિહ્નના હોય છે, અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે। ઓકે, આટલું આપણે આગળના લેક્ચરમાં ઓલરેડી બેટા કરેલું હતું આપણે, એટલે અહીંયા સાંદ્રતાની કેટલી હશે, 1 મોલર હશે, આની પણ કેટલી હશે, 1 મોલર, એટલે કે પ્રમાણિત સ્થિતિમાં તમારી પાસે જ્યાં સુધી અર્ધકોષ હતો ને ત્યાં સુધી એ અર્ધકોષનો ઓક્સિડેશન કે રિડક્શન પોટેન્શિયલ પ્રમાણિત અર્ધકોષ સાથે જોડી અને તમે નક્કી કરી શકતા હતા। ઓકે, પણ હવે જોવાનું છે કે બેટા નંસનું શું યોગદાન છે, એ એવું કહે છે કે ભાઈ દર વખતે એવું હોતું નથી કે અહીં તમારી 1 મોલર, એ 0.9 મોલર એ હોય, 1.1 મોલર એ હોય, 0.8 મોલર એ હોય, એવી રીતે આની સાંદ્રતા જો દીધી હોય, તો એવા સમયે તમારો એ અર્ધકોષ બિનપ્રમાણિત અવસ્થામાં છે, અને બિનપ્રમાણિત અવસ્થામાં રહેલા એ અર્ધકોષને હાઇડ્રોજન સાથે જોડી અને તમે જે કોષનો કોષ પોટેન્શિયલ માપવા જાઓ તો તમારો સાચો ન કહેવાય, કેમ, તો કે એક તમારો પ્રમાણિત છે અને બીજો કેવો છે, બિનપ્રમાણિત છે। ફક્ત ને ફક્ત આનો તમે જે 0.76 મેળવો છે કે આનો 0.34 માઇનસ ઓક્સિડેશન પોટેન્શિયલ મેળવો છે, એ કોને કારણે, કેની સાપેક્ષે મેળવ્યો છે, કોને સંદર્ભરૂપ ગણીને મેળવ્યો છે, હાઇડ્રોજન વાયુ વિદ્યુત ધ્રુવ જે પ્રમાણિત સ્થિતિમાં હતો એને આની સાથે જોડ્યો, અને એ જે હતો એને આની સાથે જોડ્યો, એટલે પ્રમાણિત પ્રમાણિત હતો એ રીતે તમે જોડી અને દરેક અર્ધકોષના ઓક્સિડેશન કે રિડક્શન પોટેન્શિયલ મેળવ્યા અને EMF શ્રેણી બનાવી।
એટલા માટે તમારી પાસે આ વેલ્યુ બંનેની ઓક્સિડેશન પોટેન્શિયલ રિડક્શન પોટેન્શિયલની હતી, અને કોસ પોટેન્શિયલ નક્કી કરવા માટે કાં તો બંનેના રિડક્શન પોટેન્શિયલની બાદ બાકી કરો એટલે કેથોડ માઇનસ એનોડ કરો, અથવા તો ઓક્સિડેશન પોટેન્શિયલની બાદ બાકી કરો એટલે એનોડ માઇનસ કેથોડ કરો, તો તમને જોડેલા બંને પ્રમાણિત અર્ધકોષથી બનતા સંપૂર્ણ વિદ્યુત રાસાયણિક કોષ એટલે કે ડેનિયલ કોષનો કોસ પોટેન્શિયલ સૈદ્ધાંતિક રીતે પણ તમે મેળવી શકો છો, કારણ કે તમારી પાસે ઈએમએફ શ્રેણીમાં બધું જ આખું ટોટલ બનાવેલું હતું, ટોટલ લિસ્ટ બનાવેલું હતું. કોની સાપેક્ષ કરેલું હતું? હાઇડ્રોજનની સાપેક્ષે. પણ ફરીથી કહું, નર્સનું યોગદાન સમજો બેટા. નર્સ શું કહેવા માગે છે? એ એમ કહે છે કે તમારી પાસે આ પ્રમાણે સ્થિતિમાં નહીં હોય તો એવા સમયે શું કરશો? આ અર્ધકોષ અને આ અર્ધકોષ બિન પ્રમાણે તમે જોડી દીધા તો તમારો અહીંયા એ વખતે કોષ પોટેન્શિયલ કેટલો આવશે એ કઈ રીતે નક્કી કરશો? એના માટે આપણને નર્સે સમીકરણ આપ્યું, દરેક અર્ધકોષના રિડક્શન પોટેન્શિયલ કેવી રીતે માપવા એનું સમીકરણ આપ્યું, એને આપણે કહીએ છીએ નર્સનું સમીકરણ. અને એનો ઉપયોગ કરી અને સમગ્ર વિદ્યુત રાસાયણિક કોષ જ્યારે બિનપ્રમાણિત અવસ્થામાં છે એટલે કે તમારી સાંદ્રતા અહીંયા 1 મોલર નથી, એવા સમયે તમારા કોષનો કોષ પોટેન્શિયલ કેટલો મળશે એ આપણને નર્સે બતાવ્યું છે. એટલે હવે ખબર પડી નર્સનું યોગદાન શું છે, નર્સ કોના માટે છે. બિન પ્રમાણિત વિદ્યુત રાસાયણિક કોષ આ જ, પણ ફક્ત સાંદ્રતા 1 મોલર ન હોય, કાં તો 2ની ન હોય કાં તો 1ની ન હોય. એનો મતલબ કે સંપૂર્ણ વિદ્યુત રાસાયણિક કોષ તો તમારો બિન પ્રમાણતા અવસ્થામાં થઈ ગયો કે નહીં. એના માટે નર્સનું સમીકરણ એક અર્ધકોષ માટે રિડક્શન પોટેન્શિયલનું શું છે એ વસ્તુ કરીએ. જો હવે એ કરીએ તો નર્સનું સમીકરણ હું એક અર્ધકોષ માટે રિડક્શન પોટેન્શિયલનું લખું છું. ધારો કે આપણે અત્યારે કોપર છે, આપણી બાજુ આ બાજુ કોણ હતો? કોપર. આ બાજુ કોપર હતો, ચાલો પાછું હું દોરી દઉં એટલે તમને વધારે ખ્યાલ આવશે એનો. ઓકે, અહીંયા CuSO4, અહીંયા ZnSO4, આ ક્ષાર સેતુ અહીંથી આમ જોડ્યું છે, અને પછી આ રીતે કોપર, આ છે આપણો ઝીંક, અહીંયા આપણી સ્વિચ છે. ઓકે, ઓર છે. હવે આનો રિડક્શન પોટેન્શિયલ મારે કેવો હશે તો શું થશે? Cu+2 / Cu આવું થશે કે નહીં? આનો રિડક્શન પોટેન્શિયલ કરવો હશે તો શું થશે? E Zn + 2 / Zn ઇઝ ઇક્વલ ટુ શું થાય? નર્સ અહીંયા એક એ છે કે પર્ટિક્યુલર અર્ધકોષ તમારી પાસે છે બિન પ્રમાણિત, ધારો કે આની સાંદ્રતા 0.9 મોલર છે, આની 1.1 મોલર, ચલો 1.1 મોલર છે અને આની 0.9 મોલર છે, થઈ ગયા તમારે બિન પ્રમાણિત અવસ્થા બંને અર્ધકોષ થઈ ગયા કે નહીં? તો સંપૂર્ણ કોષનો કોષ પોટેન્શિયલ હવે કેવી રીતે મેળવશો? તમારી પાસે તો છે નહીં, આ તો બિન પ્રમાણિત અવસ્થા, પ્રમાણિત હતો તો તમે તો ઈએમએફ શ્રેણીમાં બંને જોઈ લેશો અને તમે કોષનો કોષ પોટેન્શિયલ સૈદ્ધાંતિક રીતે ગણી શકશો. તો એવા સમયે તમે આનો બિન પ્રમાણિત અવસ્થામાં અર્ધકોષનો પ્રવોગ રિડક્શન પોટેન્શિયલ કેટલો છે એ વસ્તુ એનર્સે કે ઇઝ ઇક્વલ ટુ સમીકરણ શું છે? E0 Cu + 2 / Cu એટલે કે આ જો કોષ પ્રમાણિત સ્થિતિમાં હોય ત્યારે એનો રિડક્શન પોટેન્શિયલ કેટલો? આ ક્યાંથી કાઢશો? અરે પેલું ઈએમએફ શ્રેણી છે ને, હાઇડ્રોજનના સંદર્ભે તમે બનાવેલા છે ને બધા અર્ધકોષના રિડક્શન પોટેન્શિયલ છે ને, એમાંથી લઈ લો. એમ કે છે અહીં મૂકી દો. ઓકે, -RT/NF ln Cu/Cu+2 એટલે કે ધાતુ નીચે ધાતુની આયન. ઓકે, આ આર શું છે? વાયુ અચળાંક 8.314 joule/mol Kelvin. તાપમાન એન એટલે બાહ્ય પરિપથમાં પસાર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા, કારણ કે અહીંયા ઓક્સિડેશન થશે, અહીંયા રિડક્શન થશે, બાહ્ય પરિપથમાં પસાર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા, કારણ કે વિદ્યુત રાસાયણિક કોષમાં બાહ્ય પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન કોના દ્વારા થાય? ઇલેક્ટ્રોન દ્વારા થાય. અને આંતરિક પરિપથની અંદર ઋણ આયન એટલે કે આયનો દ્વારા થાય, દ્રાવણમાં કોના દ્વારા થાય? આયનો દ્વારા થાય. અને બાહ્ય પરિપથની અંદર કોના દ્વારા થાય? ઇલેક્ટ્રોન દ્વારા થાય. ઓકે, આ આખું સમીકરણ એને આપણને આપ્યું. કયું? તો કે બિન પ્રમાણિત અવસ્થામાં વિદ્યુત રાસાયણિક કોષ તમારો જે છે એનો રિડક્શન પોટેન્શિયલ શોધવો હોય. જો એટલા માટે મેં 0 નથી કર્યું. હં, કેમ? તો કે બિન પ્રમાણિત અવસ્થામાં છે તો તેના માટે શું કરવાનું? તો રમશે એવું કીધું કે પહેલાં તો એ જો પ્રમાણિત સ્થિતિમાં હોય તો તમારી પાસે એ તો તૈયાર જ છે, પાઠમાં આપણે ભણી ચૂક્યા છે, ઈએમએફ શ્રેણીમાંથી તમે લઈ લો, આ મૂકી દો.
ओके पछी वायु अचानक 8.314 टेम्परेचर है जो लीधेल हुई तापमान सॉरी इलेक्ट्रॉन एट बाह्य परिपथ में इलेक्ट्रॉन संख्या और एफ एट 96,500 एप्रोक्सिमेटली 96,500 कूलम खबर है। अँ धातु धातु एटले कि आ एनी सांद्रता तो होय नहीं एटले आने वन गणाय द्रावण विद्युतीय भाज्य जे छे एनी सांद्रता तमारी वन मोलर नथी एने तमे मूकी दो। ओके आ समीकरण थी तमे आनो तमे अर्धकोषनो रिडक्शन पोटेंशियल बीम प्रमाणित अवस्था में शोधी सको छो एम के छे। ओके तो आनो पण एवी रीते थई आनो पण शुं थई तो आनो शोधो होय तो आ पण ज्यारे प्रमाणित स्थिति में होय त्यारे लखो तो प्रमाणित स्थिति में जिंक नो रिडक्शन पोटेंशियल लखो माइनस आर टी अपॉन एन एफ एल एन अहींया ऊपर आवे जिंक નીચેના ભાગમાં આવે ઝેડ એન પ્લસ ટુ એટલે કે ઝીંક એટલે ધાતુની સાંદ્રતા કે જે એક ગણી શકાય અને વિદ્યુત વિભાજનની સાંદ્રતા જેમ કે ઝેડ એન પ્લસ ટુ છે એ નીચે લખ્યું। ઓકે ઓકે ચાલો હવે આપણે આ બેને અલગ કર્યું હવે ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ શું ઈ સેલ લખાશે કેમ ઈ સેલ લખાશે કારણ પ્રમાણે સ્થિતિ થોડી છે ઈ સેલ લખું છું। ઓકે ઇઝ ઇક્વલ ટુ આ રિડક્શન પોટેન્શિયલ આમાંથી હું આ વાત કરું કારણ કે રિડક્શન એટલે કેથોડમાંથી એનો વાત થાય। ઓકે તો આ રિડક્શન પોટેન્શિયલ મારા કોઈ કેથોડ તરીકે વર્તો અર્ધકોષ છે એનો છે અને આ રિડક્શન પોટેન્શિયલ મારા એનોડ તરીકે વર્તો એનો અર્ધકોષનો રિડક્શન પોટેન્શિયલ છે તો બંનેના રિડક્શન પોટેન્શિયલની બાદ બાકી કરીએ ત્યારે શું થાય કેથોડ માઇનસ એનોડ આયુપીએસસી પ્રમાણે કરવાનું પણ કોણ આવે એ કેથોડ માઇનસ એનોડ કારણ કે રિડક્શન પોટેન્શિયલથી જ કોષ પોટેન્શિયલ માપવો એ આયુપીએસસી પ્રમાણે સ્વીકારાયેલું છે બાકી તમે ઓક્સિડેશન પોટેન્શિયલના તફાવતથી માપી શકો છો એટલે આમાંથી આની વાત કરી શકો છો। ઓકે આપણે આયુપીએસસી પણ કરીએ એટલે આમાંથી આ વાત કરું એટલે કે ઈ સીયુ પ્લસ ટુ ઓબ્લિક સીયુ માઇનસ ઈ ઝેડ એન પ્લસ ટુ ઓબ્લિક ઝેડ એન ઓકે એટલે મેં શું કર્યું કાંઈ કર્યું આનો રિડક્શન પોટેન્શિયલ જે છે એમાંથી આનો રિડક્શન પોટેન્શિયલ મેં બાદ કર્યો છે આ કોણું સમીકરણ મારું નથી એ નન્સ આપ્યું છે। ઓકે અને મને ખબર છે સમગ્ર કોષનો કોષ પોટેન્શિયલ શોધવો એટલે બંનેના રિડક્શન પોટેન્શિયલની બાદબાકી કરો કેથોડ માઇનસ એનોડ કેથોડનો રિડક્શન પોટેન્શિયલ માઇનસ એનોડનો રિડક્શન પોટેન્શિયલ। ઓકે ક્લિયર થયું બેટા આટલું ક્લિયર થઈ ગયું ને। ઓકે ચાલો હવે ફક્ત સિમ્પલ મેથેમેટિક્સ જોઈએ જો શું છે આની કિંમત મૂકીએ આ થાય ઈ ઝીરો સીયુ પ્લસ ટુ ઓબ્લિક સીયુ માઇનસ આર ટી અપોન એન એફ એલ એન સીયુ ઓબ્લિક સીયુ પ્લસ ટુ ઓકે અહીંયા વન પણ મૂકી શકાય ઓકે આ એક થઈ ગયું આમાંથી આની કિંમત મૂકી એમાંથી હું આને બાદ કરું છું માઇનસ આ છે ઈ ઝીરો ઝેડ એન પ્લસ ટુ ઓબ્લિક ઝેડ એન માઇનસ આર ટી અપોન એન એફ એલ એન ઝેડ એન અપોન ઝેડ એન પ્લસ ટુ ઓકે આને મેં આમાંથી બાદ કરી ઓકે ચાલો હવે કરીએ આ આખું સદરૂપ આપીએ એટલે શું થશે આ માઇનસ આ જુઓ ઓકે એટલે શું થયું ઇઝ ઇક્વલ ટુ ઈ ઝીરો સીયુ પ્લસ ટુ ઓબ્લિક સીયુ માઇનસ ઈ ઝીરો ઝેડ એન પ્લસ ટુ ઓબ્લિક ઝેડ એન ઓકે આ શું થઈ ગયું આ થઈ ગયું તમારો ઈ ઝીરો સેલ ઓકે હવે બીજું જો હવે આટલો ભાગ છે અને એ માઇનસ છે અને અહીંયાથી આને પાછું માઇનસ કરો છો માઇનસ માઇનસ પ્લસ થાય છે ઓકે તેથી કરીને સાદરૂપ આપશો ને કોમન કાઢો તો બે વસ્તુ ભેગી કરી તો કોમન શું નીકળે છે આર ટી અપોન એન એફ અને એલ એન આર ટી અપોન એન એફ અને એલ એન આવું કરીએ તો આ શું થશે માઇનસ આર ટી અપોન એન એફ એલ એન આ અને આ એનું સાદરૂપ આપશો એટલે ઉપરના ભાગ આને વન ગણાશે આ વન ગણી નાખીએ આ વન ગણી એટલે આ ઉપરના ભાગમાં આવશે ઝેડ એન પ્લસ ટુ નીચેના ભાગમાં સીયુ પ્લસ ટુ આ આખું આપણને એક સમીકરણ મળ્યું કે જે સમીકરણ સૂત્રનો કર્તા કોણ છે જો કર્તા કોણ છે ઈ સેલ ઓકે તો હું સમીકરણ બેટા અહીં ઉપર લખું છું ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ ઈ ઝીરો સેલ માઇનસ આર ટી અપોન એન એફ એલ એન ઝેડ એન
प्लस टू अपॉन सी यू प्लस टू, एनो मतलब एलएन पची झेड एन प्लस टू एनोड नी सांद्रता विद्युत विभाज्य एनोड छे एनी अंदर रहेला झेड एन प्लस टू एनी सांद्रता केटली छे आवी गई ने सांद्रता अने केथोड एटले केथोड ऊपर सी यू प्लस टू एटले केथोडना विद्युत विभाज्य नी सांद्रता एटले आने एम पण कही शकाय एनोड नी सांद्रता अने केथोड नी सांद्रता नू डिवाइडेशन करियो। अच्छा બીજું શું થાય છે એ હમણાં થોડી વાર પછી કરીએ, પણ પહેલાં આ બધું વસ્તુ કરી નાખીએ। ચાલો આરની વેલ્યુ મૂકી 8.314, ટેમ્પરેચર આપણું જે લીધેલું છે પ્રમાણે સ્થિતિમાં લીધું હોય કે જે લીધું હોય એ લગભગ 298 આપણે લખીએ। આ એન તો ખબર છે ને 96,500 કરીએ અને એલએનને કાઢીએ, એલ એટલે 2.303 લોગ। આ બધું જ કેલ્ક્યુલેશન આપણે કાંઈ કરવાનું તે સીધું કિંમત મૂકી દેવાની છે અને આ કાઢી નાખવું એટલે આવું થાય ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ ઈ ઝીરો સેલ માઇનસ 0.0592 અપોન એન લોગ, કારણ કે એલએન કાઢીશ એટલે 2.30થી આવશે ને અને ગુણાઈ જશે, લોગ ઝેડ એન પ્લસ ટુ અપોન સી યુ પ્લસ ટુ। આ સમીકરણની મદદથી તમે આપેલ વિદ્યુત રાસાયણિક કોસ કે જે બિન પ્રમાણિત અવસ્થામાં છે એનો કોસ પોટેન્શિયલ કેટલો મળશે ને એ તમે કરી શકો। હવે ખબર પડી કે નર્સનું યોગદાન શું છે। નર્સનું યોગદાન આ છે બેટા કે બિન પ્રમાણિત અવસ્થામાં તમારો વિદ્યુત રાસાયણિક કોષ હોય તો તમારી પાસે એક પણ અર્ધકોષનો ઓક્સિડેશન પોટેન્શિયલ રિડક્શન પોટેન્શિયલ તો છે નહીં। તમે કહેશો સર ઈએમએફ શ્રેણીમાં તો છે, ઈએમએફ શ્રેણીમાં તો પ્રમાણિત અવસ્થામાં છે એટલે કે 1 મોલર હોય તો છે, બિન પ્રમાણિત અવસ્થામાં હોય તો એના માટે આપણે નર્સે સમીકરણ આવ્યું। આ સમીકરણની મદદથી તમારો બિન પ્રમાણિત અવસ્થામાં રહેલા વિદ્યુત રાસાયણિક કોષનો કોષ પોટેન્શિયલ શોધી શકો અને આની ઉપર દાખલા હવે થોડુંક બેઝિકલી વિચારીએ। જો તમારો બે પ્રમાણિત અવસ્થામાં હોય તો ઈ ઝીરો સેલ તો આપણને ખબર જ છે આનું કેટલું મળે છે, 1.10 વોલ્ટ મળે છે। સમજવા માટે જોજો હા બેટા, 1.10 તો મળવાનો છે પ્રમાણિત સ્થિતિમાં હોય તો। અચ્છા બિન પ્રમાણિત અવસ્થામાં શું હોઈ શકે, આની સાંદ્રતા આની સાંદ્રતા જુદી હશે ને, બીજું શું કાંઈ હશે, એ તો જુદી જ જુદું હશે, 1 મોલર નહીં હોય। અચ્છા એવું બની શકે કે આની સાંદ્રતા ને આની સાંદ્રતા વધારે હોય આની સાંદ્રતા ઓછી હોય। ઓકે તો વધારે અહીંયા મૂકું કારણ કે આ કોપરની ક્યાં છે નીચે છે, વધારે અહીંયા મૂકી અને ઓછી અહીંયા મૂકી, એનો મતલબ તમારી વેલ્યુ કેવી આવી, નાની આવી, નાની આવી, પણ નાની આવી એની આગળ લોગ છે અને એની આગળ પાછું માઇનસ છે, એનો મતલબ આ કદાચ માઇનસ આવે તો માઇનસ માઇનસ શું થાય પ્લસ, પ્લસ થવાથી 1.10માં શું થશે પ્લસ કંઈક તમને વેલ્યુ મળશે। ક્લિયર થયું? ઓકે ક્યારે તમારી પ્લસ મળી, જો તમારા કોપરની સાંદ્રતા વધારે હોય, ધારો કે આ તમારી 2 મોલર છે અને આ 1 મોલર છે, તો સમજો આ 1 મોલર એટલે બે પેન પ્રમાણે તો થયું, 1 મોલ લીધો દ્રષ્ટાંત માટે છે એટલે 2/1 અને 1/2 થયું, 1/2 થયું એનો મતલબ 10.2.5 થયું, 0.5 થયું એટલે આ પોર્શનમાં શું થશે લોગ 0.5 આ થયું અને એને કારણે આગળના ભાગમાં શું છે માઇનસ, તો જેમાં નાની થતી જાય કદાચ 1/10 થઈ ગયું તો 10^-1 થયું તો લોગ 10^-1 થયું, લોગ 10^-1ની આગળના ભાગમાં જુઓ એટલે આ શું થયું પ્લસ થયું, એનો મતલબ કે તમારો રિયલ જે કોષનો કોષ પોટેન્શિયલ પ્રમાણે સ્થિતિમાં સૂત્રમાં જે આવે છે એની અંદર શું થયો વધારો થયો। ક્લિયર થઈ ગયું? એનો મતલબ કે કેથોડની સાંદ્રતા જો વધારવામાં આવે તો નર્સના ઇક્વેશન પ્રમાણે તમારા બિન પ્રમાણિત અવસ્થાના વિદ્યુત રાસાયણિક કોષનો કોષ પોટેન્શિયલ પોટેન્શિયોમીટર કે વોલ્ટમીટર જે બતાવવાનો છે એ વધુ જોવા મળશે। હવે એવું કરો કે આની સાંદ્રતા ઘટાડી નાખો અને બે આની કરી નાખો અને એક આની કરી નાખો તો શું થઈ ગયું, તમારો અંશ વધી ગયો, વધી ગયો કે અંશ વધી ગયો તો લોગ તમારો પોઝિટિવ આવશે, પોઝિટિવની આગળ શું છે માઇનસ છે, એનો મતલબ કે આ વેલ્યુ આખી આખી માઇનસ રહેશે, માઇનસ રહી તો તમારું 1.1માંથી કરવું શું પડશે બાદ કરવું પડશે, એનો મતલબ કે તમારો કોસ પોટેન્શિયલ 1.1 કરતાં પણ ઘટશે। ખ્યાલ આવે છે હું શું કહું છું?
ફરીથી કરી દે. મેથેમેટિક ઇક્વેશન જ છે બેટા, કાંઈ નથી. તમે છેદનો ભાગ જેમ વધારો, ઓકે, એટલે ધારો કે એકના છેદમાં 10 રાખો, ઇઝી વેથી ખબર પડશે. એકના છેદમાં 10 રાખો, બરાબર છે, એટલે શું થયું, 10^-1 થયું. 10^-1 લોગ લેશો એટલે શું થશે, 10^-1 લોગ એટલે -1 આગળ જશે, -1 અને ગુણાકાર કરશે એટલે -1 શું થશે, પ્લસ થશે, આખી વેલ્યુ આટલી પ્લસ બની જશે. એટલે જે આ 1.1 છે એમાં પ્લસ થઈ જશે. ક્લિયર થઈ ગયું? એના કરતાં ઉલટું વિચારો તો શું થાય, આ આખી વેલ્યુ કેવી થઈ જાય, માઇનસ થાય. માઇનસ થાય એટલે 1.1માંથી ઓછું થાય, એટલે 1.1 કરતાં કાં તો વધશે અને કાં તો ઘટશે. કહેવાનું મારું તાત્પર્ય એ છે, પણ ક્યારે વધશે, જ્યાં તમારું કોપર સલ્ફેટનું દ્રાવણ એટલે કેથોડનું દ્રાવણ છે એ સાંદ્રતા વધશે, તો તમારો સમગ્ર કોષનો કોષ પોટેન્શિયલ હોવો જોઈએ એના કરતાં વધશે, એટલે કે મૂળ પ્રમાણિત સ્થિતિમાં તો એના કરતાં વધશે એવું કહે છે. ક્યારે વધશે ને ક્યારે ઘટશે એવું તમને કદાચ JEE કે નીટમાં પૂછી શકે છે, કે જો વિદ્યુત રાસાયણિક કોષ બિનપ્રમાણિત અવસ્થામાં કેથોડની સાંદ્રતા વધારવામાં આવે તો સમગ્ર કોષનો બિનપ્રમાણિત અવસ્થાનો કોષ પોટેન્શિયલના મૂલ્યમાં ખાલી જગ્યા થશે, તો ત્યારે ખબર હોવી જોઈએ શું થશે, વધશે. ક્લિયર થયું આટલું? ઓકે, ચાલો હવે બીજી વસ્તુ, કે આ હું રાસાયણિક સમીકરણ આખે આખવાનું લખું તો શું થશે, ઝિંક સોલિડ હતો એમાંથી Zn+2 Aqueous+2 ઇલેક્ટ્રોન, આ બધા એક્વિયસ છે, અહીંયા બધા એક્વિયસ તો મેં લખી ભૂલી ગયો છું, આ બધા એક્વિયસ છે. અચ્છા, પછી બે ઇલેક્ટ્રોન તમારું કોણ લઈએ, દ્રાવણમાં રહેલું Cu+2, એક્વિયસ દ્રાવણમાં Cu+2 હોય ને એ લઈ લઈએ અને Cu સોલિડ બને. હવે જો સમગ્ર કોષ પ્રક્રિયા શું થશે, બે ઇલેક્ટ્રોન કાઢું તો આ શું થાય, ઝિંક સોલિડ પ્લસ Cu+2 એક્વિયસ, એમાંથી શું બન્યું, Zn+2 એક્વિયસ અને બન્યું Cu સોલિડ. ઓકે, જો આની સાંદ્રતા તો સળિયા છે, એટલે કે આ તો ધ્રુવ છે, એનો મતલબ કે આ કોણ ગણાય, આ બાજુ કોણ ગણાય, પ્રક્રિયકો ગણાય, ગણાય કે નહીં, આ કોણ હોય, પ્રક્રિયકો, અને આ કોણ હોય તો કે આ નિપજો હોય. ઓકે, એનો મતલબ નન્સનું એવું કહેવું છે કે એના સમીકરણમાં ઉપર કોણ આવ્યો, Zn+2 આવ્યો. એનો અર્થ એવો કે એવું પણ કહી શકાય કે એનોની સાંદ્રતા છેદમાં કેથોડની સાંદ્રતા, એવું પણ કહી શકાય, અને રાસાયણિક પ્રક્રિયા દ્રષ્ટિ એવું કહી શકાય કે નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. ખ્યાલ આવ્યો? અચ્છા, તો એવું કોઈ એક દ્રષ્ટાંત લઈએ તો લઉં. જો ધારો કે એક દ્રષ્ટાંત આવું છે. અચ્છા, બીજી વસ્તુ, અચ્છા પહેલાં એ કરી લઈ, ચાલો A+B, આના A મોલ છે, આના B મોલ છે, અને એમાંથી C+D, આના C મોલ છે, આના D મોલ છે. અચ્છા, તો આના માટે મારે નન્સનું ઇક્વેશન લખવું હોય તો શું થશે, તો આ જ વસ્તુ થશે. બિનપ્રમાણિત અવસ્થામાં હોય E cell = E0 cell - 0.0592/N ફેરાડે log. અહીંયા શું થશે, તો કે નિપજની સાંદ્રતા એના મોલ ઉપર, અહીંયા મોલ એના ઉપર, એના પછી નીચે પ્રક્રિયકની સાંદ્રતા એ ઉપર, અને બી એની ઉપર. કેમ, તમે શું કર્યું, રાસાયણિક પ્રક્રિયા ડેનિયલ કોષની કરી, તેમાં નિપજની સાંદ્રતા નિપજ સાંદ્રતા ઉપર આવે છે. જો પ્રક્રિયક સાંદ્રતા ક્યાં આવે છે, નીચે આવે છે, આવે છે. તો એ જ વસ્તુ તમે કદાચ એક કરતાં વધારે પ્રક્રિયકો સંકળાયેલા હોય તો તમારે એવા સમયે શું કરશો, નન્સનું ઇક્વેશન કેવી રીતે લખશો, તો તમે પ્રક્રિયા લખી નાખો અને નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક સાંદ્રતા. અચ્છા, તો એના ઉપરના ભાગમાં આ અસર આવે ખરું, એના તત્વ યુગમિતિ ગુણાંક આવે, આવે. જેમ કે બીજું એક સમીકરણ તમને કહું, જો બીજું એક સમીકરણ લઈએ, દાખલા તરીકે નિકલ અને સિલ્વરનો અર્ધકોષ છે, નિકલ અને સિલ્વર, Nc+2Ag+Ag solid, આ છે એક્વિયસ, આ છે એક્વિયસ. તો એનોડ ઉપર પ્રક્રિયા શું થાય, એનોડ ઉપર નિકલ સોલિડ, નિકલમાંથી શું બને છે, Nc+2 Ni+2 એક્વિયસ પ્લસ 2 ઇલેક્ટ્રોન. હવે કેથોડ ઉપર શું થશે, કેથોડ ઉપર કોણ આવ્યા, બે ઇલેક્ટ્રોન આવ્યા, અહીંથી આમ જશે બે ઇલેક્ટ્રોન, પણ એજી કેવો છે, એ સંયોજકતા 1 છે, ઓક્સિડેશન અવસ્થા 1 છે, તેથી કરીને શું કરવું પડે, Ag+2 ઇલેક્ટ્રોન અને Ag solid. ઓકે, જો રાસાયણિક પ્રક્રિયા સંપૂર્ણ કરીએ તો Nc+2Ag+ એમાંથી શું બને, Ni+2
એક્વિયસ પ્લસ ટ્વાઇસ એજી સોલિડ. તો આ તો આપણી એકમ ગણાશે. તો આ નિપજ, તો તે સમીકરણમાં શું લખી શકાય? આનો કોણ શોધવું હોય તો ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ ઈ ઝીરો સેલ માઇનસ 0.0592 અપોન એન. એન એટલે આમાં બે ઇલેક્ટ્રોન ગણાશે, કારણ કે બે ઇલેક્ટ્રોન હતા ને એટલા માટે. ઓકે, લો એનોડની સાંદ્રતા. એનોડ કોણ છે? નિકલ છે. નિકલ સાંદ્રતા આવી ગઈ કે નહીં? નિપજ આવી ગઈ. જો એનઆઈ પ્લસ 2 અને કેથોડની સાંદ્રતા, કેથોડ સાંદ્રતા એટલે એજી પ્લસ, અહીંયા એજી પ્લસ, પણ એનો જે તત્વ યોગમિતિ ગુણાંક એ ક્યાં જાય? ઉપર. આ ધ્યાન રાખવાનું. એટલે અહીંયા પણ આપણે શું કર્યું? એના તત્વયોગમિતિ ગુણાંક હતા એ શું કર્યું? નિપજ જે સાંદ્રતા છે એની ઉપર લખેલા. પ્રક્રિયકો નીચે, તો પ્રક્રિયકો નીચે લખાય, એની સાંદ્રતા, તત્વયોગમિતિ ગુણાંક છે એની સાંદ્રતાને ઉપર દર્શાવ્યા. ક્લિયર થયું? ઓકે, આ થઈ ગયું નન્સનું સમીકરણ. હવે એવું બને કે આ તમને જે કોષ સંતુલન સ્થિતિ પ્રાપ્ત કરે, એટલે કે આ આપણો ડેનિયલ કોષ છે એ જો સંતુલન સ્થિતિ પ્રાપ્ત કરે ત્યારે શું થાય એ વસ્તુ જોઈ. જો ખ્યાલ આવશે, હમણાં પાછો દોરીએ એને, પાછો કરીએ. કોને? ડેનિયલ કોષ છે એને કરું. ચાલો જો આવી રીતે આપણો ડેનિયલ કોષ, વિદ્યુત રાસાયણિક કોષ, આ રીતે કોપર અને ઝીંક બે વચ્ચે જોડી દીધું છે. અહીંયા સ્વિચ છે. ઓકે, આ ક્ષાર સેતુ છે. આ છે ઝીંક ઓબ્લિક ઝેડ એન પ્લસ 2 ક્ષાર સેતુ, સીયુ પ્લસ 2 ઓબ્લિક સીયુ. આ સોલિડ, આ એક્વિયસ, આ એક્વિયસ અને આ સોલિડ. ઓકે, આનું સમીકરણ બિન પ્રમાણિત અવસ્થામાં 0.9 છે. આ 1.1 મોલર છે, આ 0.9 મોલર. ઈ સેલ ઇઝ ઇક્વલ ટુ ઈ ઝીરો સેલ માઇનસ 0.0592 અપોન એન લોગ એનોડની સાંદ્રતા છેદમાં કેથોડની સાંદ્રતા સીયુ પ્લસ 2. ઓકે, અચ્છા, હવે જો કોષ સંતુલન સ્થિતિ પ્રાપ્ત કરે એટલે શું થાય? અહીંયાથી ધીમે ધીમે ઝીંક દ્રાવણમાં આવતો જશે, દ્રાવણમાં આવતો જશે, દ્રાવણમાં આવતો જશે, અને બે ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા આવશે, એટલે દ્રાવણમાંનું સીયુ પ્લસ 2 એ બે ઇલેક્ટ્રોન લઈ અને અહીં જમા થતો જશે. એનો મતલબ કે દ્રાવણમાં સીયુ પ્લસ 2ની સાંદ્રતા ઓછી થતી જશે, આમાં દ્રાવણની અંદર ઝેડ એન પ્લસ 2ની સાંદ્રતા વધતી જશે. ઓકે, ધીમે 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 કોષ કાર્ય કરતો. તમારા એવા 1.1 બતાવે છે, 1.1 પ્રમાણિત સ્થિતિમાં, આ પોઈન્ટની પ્રમાણિત સ્થિતિમાં લઈએ. ચલો 1.0 મોલ લઈએ, 1.0 મોલ લઈએ તો તમારું કેટલું બતાવે? 1.1 બતાવે. ઓકે, હવે કદાચ એવું બને કે પ્રમાણિત અવસ્થામાં હોય કે બિન પ્રમાણિત અવસ્થામાં, સમજો કે તમારો કોષ કાર્ય કરતો બંધ થયો. બંધ થયો એનો મતલબ તમારો અહીંનો કોષ પોટેન્શિયલ કેવો થઈએ? સીધો જ ઝીરો. ખ્યાલ આવે છે હું શું કહું છું? આખો કોષ પોટેન્શિયલ કેવો થઈ જાય? ઝીરો થઈ જાય. એનો મતલબ કે સંતુલન સ્થિતિએ શું થાય? તમારો બિન પ્રમાણિત અવસ્થામાં, બિન પ્રમાણિત માનો તો આ ભાગ કેવો થઈ જાય? ઝીરો. કોષ પોટેન્શિયલ બતાવતો નથી. અચ્છા, અને એવા સમયે કાર્ય કરતો બંધ થઈ ગયો. એનો મતલબ કે આયાની સાંદ્રતા અને આયાની સાંદ્રતામાં હવે આમાં ઝીંક આવતો નથી, અને દ્રાવણમાં રહેલો સીયુ પ્લસ 2 અહીંથી ઇલેક્ટ્રોન નથી આવતા, તો પછી દ્રાવણમાં સીયુ પ્લસ 2 અહીંયા જમા થતો નથી, એટલે સીયુ પ્લસ 2ની સાંદ્રતા કેવી થઈ જાય? અચળ થઈ જાય. અહીંયા ઝેડ એન પ્લસ 2 જે વધી છે એ સાંદ્રતા પણ કેવી થઈ જાય? અચળ થઈ જાય. આને પછી બિન પ્રમાણિત રાખો. ચલો આને 1.1 એવું જાખે, બિન પ્રમાણિત રાખો. બિન પ્રમાણિત રાખો તો જ હું અહીંયા ઝીરો સુધી લઈ શકું ને, બિન પ્રમાણિત અવસ્થામાં છે. અચ્છા, હવે આને હું ઝીરો કરું તો ઝીરો ઇઝ ઇક્વલ ટુ સમીકરણ શું મળે? ઈ ઝીરો સેલ માઇનસ 0.0592 અપોન 2. ડેનિયલ કોષ માટે 2 થશે ને, બે ઇલેક્ટ્રોન જાય છે એટલે. લો, આને મારે કેસી કહી દઈશ. હવે થાય, સર એને તમે કેમ કેસી કહી દીધું? અલા, આ બેની સાંદ્રતા કોષ કાર્ય કરતો જ બંધ થઈ ગયો છે, ઝીરો ઉપર કાંટો એનો ભરી ગયો પોટેન્શિયોમીટરનો. એનો મતલબ કે નથી ઓક્સિડેશન થતું, નથી રિડક્શન થતું. એનો મતલબ કે વિદ્યુત વિભાજ્યની સાંદ્રતા એનોડની જે હતી એવી ને એવી સ્થગિત થઈ ગઈ. એ રીતે કેથોડની પણ એવી ને એવી કેવી થઈ ગઈ? સ્થગિત. ક્યારે? કયા સંજોગોમાં? જ્યારે તમારો કોષ કાર્ય કરતો બંધ થાય, એટલે સંતુલન સ્થિતિ સ્થપાઈ ગઈ. હવે સાંદ્રતા વધઘટ થતી નથી. એનો મતલબ કે સાંદ્રતા દર્શાવતું જે પણ કોઈ પદ આવે એમાં આ પણ
ફિક્સ થઈ ગયું અને આ પણ ફિક્સ થઈ ગયું, હવે અચળ થઈ ગયું. ભલે ને એની વેલ્યુ કદાચ અહીંયા 0.3 હોય ને 0.9 હોય, પોઈન્ટ 3 જશે ને 0.9 જ રહેશે. તમારી સાંદ્રતા કેવી રીતે જશે? કન્ટિન્યુ અચળ થઈ જશે. એટલે આ બદલવાની નથી. તો બદલવાની ન હોય તો હું અચળાંક ન લઈ શકું. એટલા માટે મેં એને કેસી લીધો છે, કોન્સન્ટ્રેશનના બેઝથી અચળાંક. એટલે કેસી લઈ લીધો. હવે આને સાદરૂપ આપું તો શું થાય? -E0 સેલ ઇઝ ઇક્વલ ટુ -0.0592/n log કેસી. આવું થયું. પછી આને આની સાથે અહીંયા કોણ છે? બે છે ને. આ બેને આની સાથે ગુણાકાર કરો. E0 સેલ કેટલો? પ્રમાણિત સ્થિતિમાં E0 સેલ તમને મળવાનો કેટલો હતો? અહીંયા માઇનસ કરી નાખ્યા, એટલે શું થશે? 1.10. એની આની સાથે ગુણાકાર થાય, આ નીચે જાય, log KC તમને મળ્યો. log KCમાં પછી તમે એન્ટી log લો તો શું મળે? KC. એટલે કે સંતુલન અચળાંક નન સમીકરણમાંથી સંતુલન અચળાંક પણ ગણી શકાય છે, કરી શકાય છે ને. આ સમીકરણ કોનું છે? આ નન શું નથી છે ને. તો નન સમીકરણમાં તમે શું ગણી શક્યા? સંતુલન અચળાંક ગણી શક્યા. સંતુલન અચળાંક ગણવો ત્યારે આ પોર્શન તમારો 0 થશે. કેમ તમે એને 0 કરો છો? શા માટે 0 કરો છો? અરે સર, કોષ સંતુલનમાં છે, હવે એનોની સાંદ્રતા કંઈ વધતી નથી, ઝીંક અંદર આવતો જ નથી. એવી રીતે કેથોડમાં રહેલા દ્રાવણમાં Cu+2 છે એ પેલી સોલિડ તરીકે જતા નથી. ઓક્સિડેશન રિડક્શન જ ઠપ થઈ ગઈ છે, પેસ થઈ ગયું. તેથી આની જે સાંદ્રતા છે એવી નહીં રહી જશે, આ સાંદ્રતા જે છે એવી નહીં રહી જશે. એનો મતલબ તમારો કોષ હવે કાર્ય કરતો જ નથી, આગળ વધતું નથી ઓક્સિડેશન રિડક્શન. તો અહીં તમને પોટેન્શિયલ થોડો બતાવે. અને કોષ તમારો બિનપ્રમાણિત અવસ્થામાં હતો, તો બિનપ્રમાણિત અવસ્થામાં કોષ પોટેન્શિયલનું સમીકરણ તમારું આ છે. તો કોષ પોટેન્શિયલ તમારો કેવો બતાવવાનો છે? આ કેવો બતાવવાનો? 0. એટલે મેં 0 મૂકી દીધો. પ્રમાણિત સ્થિતિમાં તમારો કયો વિદ્યુત રાસાયણિક કોષ છે? પ્રમાણિત સ્થિતિ નથી, પણ આ સમીકરણમાં આવે છે કે જો આ બંને કોષ પ્રમાણિત સ્થિતિમાં હોય તો એનો કોષ પોટેન્શિયલ તમારે અહીંયા મૂકવાનો. તો એ તો આપણને ખબર છે, EMF શ્રેણી ઉપરથી શોધી લેતો છું, એ મૂકી દીધો. પછી વાસ્તવિક રાસાયણિક પ્રક્રિયા કરે તો આમાંથી કેટલા ઇલેક્ટ્રોન ડાયવર્ટ થાય છે? 2. એટલે 2 લખી નાખ્યા. આની બે સાથે અચળ એટલે KC કરી નાખ્યું. પછી KCને સૂત્રનો કરતા કર્યો. આમ નન સમીકરણમાંથી સંતુલન અચળાંક પણ ગણી શકાય છે. ઓકે, તો આજે આપણે શું કર્યું બેટા? શું કર્યું? એક તો પેલું એ, તમને કોઈ પૂછે ચાલ તમે નન સમીકરણ ભેળા એમ. અચ્છા, હા, નન સમીકરણ તો શું શીખા? શું શીખવાનું? એટલે નન સમીકરણ અમને જ્યારે વિદ્યુત રાસાયણિક કોષ બિનપ્રમાણિત અવસ્થામાં હોય ને ત્યારે એ કોષનો કોષ પોટેન્શિયલ કેવી રીતે શોધવો ને બતાવ્યું. એમ કઈ રીતે બતાવ્યું? જો બકા, આનો અર્ધ કોષ છે ને બિનપ્રમાણ, કારણ કે 2 અર્ધ કોષથી જ સંપૂર્ણ કોષ બને, એક કેથોડ અને એક એનોડ. બંને અર્ધ કોષના મારી પાસે ઓક્સિડેશન પોટેન્શિયલ હોય, કાં તો બંનેના રિડક્શન પોટેન્શિયલ હોય. તો ઓક્સિડેશન પોટેન્શિયલની બાદબાકી કરું કાં તો રિડક્શન પોટેન્શિયલની બાદબાકી કરું તો મને સમગ્ર કોષનો કોષ પોટેન્શિયલ મળે. મળે કે નહીં? હા, મળે. નન્સે શું કર્યું? અમને સમીકરણ આપ્યું. કોઈ પણ અર્ધકોષનો રિડક્શન પોટેન્શિયલ આ રીતે શોધી શકાય એ સમીકરણ ઉપર ઉપયોગ કરી, અને કેથોડમાંથી એનોડ અમે બાદ કર્યું. એમ તો શું મળ્યું? તો શું મળ્યું? શું અમને? આ મળ્યું. અચ્છા, તો આ કેમ આવ્યું? તો આવે ને, બિનપ્રમાણિત છે, શું સાંદ્રતા ના આવે? અચ્છા, કોણ સાંદ્રતા? આ નિપજ છેદન પ્રક્રિયા. એ કેમ ખબર પડી? હમણાં પ્રક્રિયા લખી આવી ને, નિપજ છેદન પ્રક્રિયા. બીજું શું? એનોડ છેદમાં કેથોડ, એમ કહી શકાય. અચ્છા, આ શું છે? એ તો એ બે જો કદાચ પ્રમાણિત સ્થિતિમાં હોય ને તો કોષ પોટેન્શિયલ કેટલો છે એ તમારે અહીંયા મૂકવાનો. ઓકે, આખું સમીકરણ તમે મૂકી દો, કિંમત સાંદ્રતા અહીંયા મૂકી દો, એટલે નન્સના સમીકરણનો ઉપયોગ કરી અને તમારું બિનપ્રમાણિત તમસનો કોષ પોટેન્શિયલ શોધી શકાય. અચ્છા, તો કદાચ એક કરતાં વધારે ધાતુ આમ સંકળાયેલી પ્રક્રિયામાં વધારે ઘટકો હોય તો કરી શકાય. તો એના માટે નિપજનો પ્રક્રિયા એ કઈ રીતે કરવા? હમણાં મેં કહી દીધું A+B એમાંથી C અને D બને છે. અચ્છા, તત્વો એક વિધિ ક્યાં મૂકવાના? તો કે ઉપરના ભાગમાં. એ કયું દ્રષ્ટાંત? એનું દ્રષ્ટાંત હતું અને નિકલ અને સિલ્વરનું દ્રષ્ટાંત હતું. ઓકે, અચ્છા, બરાબર છે. હવે તમારા બિનપ્રમાણિત અવસ્થામાં છે, સંતુલન સ્થિતિ સ્થપાય એટલે શું? અરે, સંતુલન સ્થિતિ સ્થપાઈ ગઈ એટલે કોષ કાર્ય જ કરતું નથી, હવે બે અચળ થઈ ગઈ, વિદ્યુત વિભાજનની સાંદ્રતા ફિક્સ થઈ ગઈ. અચ્છા, તો સંતુલન સ્થિતિ સ્થપાઈ ગઈ તો સાંદ્રતા વધઘટ ન થાય તો જ કહેવાય ને, તો સંતુલન સ્થિતિ કહેવાય. તો સાંદ્રતા દર્શાવતા પદો છે ને ત્યાં અચળ જે થઈ ગયેલું છે મૂકી દો. એનો મતલબ કે ડિવાઇડેશન તમારું ફેક્ટર કાંઈ માટે ફિક્સ થઈ જશે. ઓકે, એનો મતલબ કે આ થઈ ગયું અચળ. સંતુલન સ્થિતિ સ્થપાઈ ગઈ એટલે પોટેન્શિયોમીટર તો 0 થઈ ગયું. તો પોટેન્શિયોમીટર તો કોષ પોટેન્શિયલ આ છે તો એને 0 મૂકી દો, તો સાદરૂપ આપી દો, સંતુલન અચળાંક તમને મળે.
ક્લિયર. આમ નર્સના સમીકરણની મદદથી આપેલ વિદ્યુત રાસાયણિક કોષ કે જે બિનપ્રમાણિત અવસ્થામાં છે એ કોષનો સંતુલન અચળાંક પણ દાખલા સ્વરૂપે આપણને પૂછે તો શોધી શકાય છે. ઓકે તો બેટા અહીંયા, અચ્છા આજે મેં તમને સ્ક્રીનશોટ કહેવાનું ભૂલી જ ગયો બેટા, જોઈ લેજો વચ્ચે વચ્ચે. ચાલો કાંઈ વાંધો નહીં, આજે આપણે અહીંયા આ લેક્ચર સ્ટોપ કરીએ. વધુ આવતા અંકે નમસ્તે.